मॉर्निंग विद्यार्थी मित्रों, अपने नेक्स्ट लेक्चर में पारिमाणिक विश्लेषण की मर्यादाओं जो है जे चैप्टर ने लास्ट थीअरी थी। अपने चैप्टर ना उदाहरण अने चैप्टर ने थीअरी जो है हवे अपने चैप्टर नो स्वाध्याय करवा जाइए। विद्यार्थी मित्रों, स्वाध्याय में घना बदा दाखलाओ है, मां प्रेक्टिस ना दाखलाओ अने वधारा दाखलाओ है। तो अपने सौ प्रथम शुरुआत में प्रेक्टिस दाखला करशू, वधारा दाखला, केम के अपने सिलेबस की मर्यादा होवाथी वधारा दाखला अपने करी शकशू नहीं, पण हूँ तमने वधारा दाखला की पीडीएफ सेंड करीश, बने दाखला की पीडीएफ सेंड करीश। प्रेक्टिस में शुरुआत जे दाखलाओ है ये दाखलाओ समझावी अने तमने कम्प्लीट कराई दईश, साथ साथ पीडीएफ मोकलीश अने वधारा दाखला की पण तमने पीडीएफ मोकलीश। वधारा दाखला की समझूती हूँ अहीं आपी शकीश नहीं, जे तमारी जाते ज घरे करवानी रहेशे। तो दरेक विद्यार्थीए खास एक ये ध्यान में राखवानुं। तो स्वाध्यायमां दाखला नंबर 2.1 खाली जगह पूरो, एमा एक सेंटीमीटर बाजू वाला एक घन नु कद खाली जगह मीटर क्यूब थशे। अहीं घन छे एटले घन नु कद आपने लईए तो v बराबर लंबाई नो घन लईशुं, अने लंबाई नो घन एटले लंबाई आपने आपेली छे एक सेंटीमीटर क्यूब। एक सेंटीमीटर ने अपने मीटर में कन्वर्ट करिए विद्यार्थी मित्रों, तो 10^-2 वडे लखी शकाय, अने एनो आपने घन करिए, लंबाई आपने मीटर में आ रीत मळशे, सेंटीमीटर में आपने आपेली छे अने एनो मीटर में कन्वर्ट करवानो रहेशे। ने फरीवार के ध्यान आपीए तो एक सेंटीमीटर बाजू वाला घननु सेंटीमीटर में कद केटलो थशे, तो के एक सेंटीमीटर क्यूब लंबाई में कद होवा, एक सेंटीमीटर क्यूब एने आपणे मीटर क्यूब में कन्वर्ट करिए, एक सेंटीमीटर ना मीटर केटला थशे, तो के 10^-2 100 भाग, अने एनो आपणे घन करिए एटले आपणे मळशे 10^-6 मीटर क्यूब। तो कद आपणे मीटर क्यूब में 10^-6 मीटर क्यूब अने सेंटीमीटर में आटलू मळशे। त्यारबाद बी, 2 सेंटीमीटर त्रिज्या अने 10 सेंटीमीटर ऊंचाई धरावता नक्कर नळाकारनो क्षेत्रफळ खाली जग्या mm2, mm2 नो मतलब मिलीमीटर नो वर्ग। तो अहीं पहेलो आपणे आगळ उपर भणी गया छीए 10મા ધોરણમાં, नक्कर नळाकारनी सपाटीનું क्षेत्रफळ, घन नळाकारनी सपाटी नुं क्षेत्रफळ, तो एमां एक वक्र सपाटी थशे, बे आडछेदનાનું सपाटी थशे, એક આડછેદનાનું સપાટી આયર સ્ક્વેર પ્લસ બીજા નીચેના આડછેદનાનું આયર સ્ક્વેર પ્લસ વક્ર સપાટીનું ક્ષેત્રફળ 2πRh। તો આપણે એ સમીકરણ આ રીતનું મળશે 2πr(r) પ્લસ h, 2π ની કિંમત 3.14, r અહીંયા વિદ્યાર્થી મિત્રો 2 સેન્ટીમીટર છે એના મિલીમીટર થશે, 1 સેન્ટીમીટર ના મિલીમીટર 10, તો 2 સેન્ટીમીટર ના મિલીમીટર કેટલા થશે 20, આર બરાબર આપણે 20 લઈશું મિલીમીટરમાં, કૌંસમાં આર બરાબર 20 પ્લસ એચ, તો એચ ઊંચાઈ છે, ઊંચાઈ 10 સેન્ટીમીટર છે, તો મિલીમીટર થશે 100। તો અહીંયા આપણને ગુણાકાર સ્વરૂપે મૂલ્ય મળે છે, તમે સાદા કેલ્ક્યુલેટર પ્રમાણે પણ ગુણાકાર કરી શકો છો, તો એ જવાબ મળશે આપણને 15072 mm². હવે આને આપણે રાઉન્ડ ઓફ કરવા માટે ખાસ ગુણાકાર છે તો ગુણાકારના નિયમનું પાલન કરવાનું રહેશે, લઘુત્તમ સાર્થકમ દર્શાવતી સંખ્યામાં જવાબ લખો,
लघुत्तम में आना बे सार्थक अंक से बे सार्थक अंक आमां पण छे एटले जवाब ने आपणे बे सार्थक अंक में लखवो पड़े। तो एक बे त्रण चार चार स्टेप खसी अने अहींया जीरो छे एटले आपणे अहींया उमेरशुं नहीं। तो पॉइंट जमणी थी डाबी तरफ जईए तो जेटला स्टेप खसीए तो एना दस नी उपर एटली घात स्वरूपे लखी शकाय एटले दस नी चार घात અને અહીંયા જો 6 હોય તો એક ઉમેરી દેવાનો રહે અને 1.6 લખાય પણ અહીંયા આપણે 0 છે એટલે રાઉન્ડ ઓફ કરી અને આપણે રકમ લખીએ તો 1.5 ગુણ્યા 10 ની 4 ઘાત mm સ્ક્વેર મળે। તો આ હતું આપણે બી સી 18 કિલોમીટર પર અવર ની ઝડપથી ગતિ કરતું એક વાહન t બરાબર 1 સેકન્ડમાં ખાલી જગ્યા મીટર અંતર કાપે। હવે આપણે જવાબ જોઈએ છે મીટરમાં અને ઝડપ આપી છે કિલોમીટર પર અવર। તો અહીંયા વિદ્યાર્થી મિત્રો કિલોમીટર પર અવર ને સૌ પ્રથમ પહેલા આપણે મીટર પર સેકન્ડમાં કન્વર્ટ કરવા પડે। તો મીટર પર સેકન્ડમાં કન્વર્ટ કરવા માટે કિલોમીટરના મીટર કેટલા તો કે 1000, એક કલાકની સેકન્ડ કેટલી તો કે 3600। જો આ બેનો ગુણોત્તર લઈએ આપણે તો 5/18 મળે। હવે પછી જ્યારે જ્યારે આપણે કોઈ પણ દાખલા ગણશું ત્યારે કિલોમીટરને મીટરમાં કન્વર્ટ કરતી વખતે કિલોમીટર પર અવર્સને મીટર પર સેકન્ડમાં કન્વર્ટ કરતી વખતે 5/18 વડે ગુણવા પડે। શોર્ટ એન્ડ સ્વીટ, ઈ યાદ ન રહે તો આ યાદ રાખવાનું રહે કે 1000/3600 તો 18 × 5/18 તો આપણે મળશે 5 મીટર પર સેકન્ડ। પર સેકન્ડ કેટલું અંતર કાપશે તો કે 5 મીટર। તો અહીંયા આપણે ટી બરાબર 1 સેકન્ડમાં 5 મીટર અંતર કાપશે। ડી સીસાની સાપેક્ષ ઘનતા 11.3। વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખવાનું સાપેક્ષ ઘનતા હંમેશા ને હંમેશા એકમ રહિત હોય, ખાસ માત્ર એનું મૂલ્ય હોય કેમ કે બે ઘનતાની સાપેક્ષતા હોય। સાપેક્ષ ઘનતા બરાબર સીસાની ઘનતા ના છેદમાં પાણીની ઘનતા, એને આપણે સાપેક્ષ ઘનતા કહીએ। સાપેક્ષ ઘનતાનું સૂત્ર આ રીતે, અહીંયા વિદ્યાર્થી મિત્રો જો કાચની સાપેક્ષ ઘનતા જોતી હોય તો કાચની સાપેક્ષ ઘનતા બરાબર કાચની ઘનતા ના છેદમાં પાણીની ઘનતા। કોઈ પણ ની સાપેક્ષ ઘનતા એટલે પાણીની સાપેક્ષે જ ઘનતા માપી શકાય। તો અહીંયા આપણે સાપેક્ષ ઘનતા સીસાની ઘનતા શોધવાની કીધી છે તો સીસાની ઘનતા રો પીબી, પીબી એટલે લેડ, લેડ એટલે સીસું, રો પીબી બરાબર સાપેક્ષ ઘનતા ગુણ્યા રો ડબલ્યુ, રો ડબલ્યુ એટલે પાણીની ઘનતા। હવે સાપેક્ષ ઘનતા 11.3 આપેલી છે, પાણીની ઘનતા આપણને સીજીએસ એકમમાં 1 ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ મળે તો એમને ગુણ્યા 1 11.3 ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ આપણને સીસાની ઘનતા મળશે, જે પહેલો જવાબ આપણને મળશે ઘનતા ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબમાં આ જવાબ મળશે। ત્યારબાદ એમને એમકેએસમાં કન્વર્ટ કરવા માટે 11.3 × 10⁻³ એટલે કે ગ્રામના કેટલા કિલોગ્રામ થશે તો કે 10⁻³, 1 ગ્રામ = 10⁻³ કિલોગ્રામ એટલે 10⁻³ કિલોગ્રામ, 1 સેન્ટીમીટર ક્યુબ = 10⁻⁶ મીટર ક્યુબ જે આગળ આપણે જોઈ ગયા આમાં જ। તો 10⁻⁶ માઇનસ 6 ઉપર જશે એટલે પ્લસ 6 થઈ જશે તો માઇનસ 3 પ્લસ 6 એટલે આપણે મળશે પ્લસ 3। તો 11.3 × 10³ કિલોગ્રામ પર મીટર ક્યુબ, તો આ આપણને સીસાની ઘનતા એમકેએસ એકમમાં અને સીસાની ઘનતા સીજીએસ એકમમાં મળશે। આ જે છે એ સીજીએસ એકમમાં મળશે અને આ જે મળશે એ એમકેએસ એકમમાં। વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાનમાં રાખવાની બાબત એ છે
આ એમકેએસ પદ્ધતિ છે, આ સીજીએસ પદ્ધતિ. અહીંયા આ પીબી છે એ સંજ્ઞા છે, ખાસ ધ્યાન આપજો, બીજું કોઈ નહીં. લેડ ધાતુની ઘનતા એને આ રીતે રજૂ કરી શકીએ. ત્યારબાદ આપણે બીજા દાખલા તરફ જઈએ. કિલોગ્રામ મીટર સ્ક્વેર પર સેકન્ડ સ્ક્વેર એને આપણે આ એકમમાં કન્વર્ટ કરવાના છે. ગ્રામ સેન્ટીમીટર સ્ક્વેર પર સેકન્ડ સ્ક્વેર. તો એના માટે જોઈએ તો એ બરાબર આપણે આને લખીએ તો એક કિલોગ્રામ મીટર સ્ક્વેર પર સેકન્ડ સ્ક્વેર, એટલે એનો મતલબ એવો છે કે છેદમાં આપણે લખીએ બરાબર એક કિલોગ્રામ ના ગ્રામ 10^3, મીટર ના સેન્ટીમીટર 10^2, મીટર સ્ક્વેર તો અહીંયા સેન્ટીમીટર સ્ક્વેર, સેકન્ડ તો સેકન્ડ રહેશે જ, એસીજીએસમાં અને એમકેએસમાં બંનેમાં સમાન રહેશે. એટલે અહીંયા ફરી વાર કે કિલોગ્રામ ના 10^3 ગ્રામ, મીટર ના 10^2 મીટર અને એનો સ્ક્વેર, અહીંયા સ્ક્વેર એટલે સ્ક્વેર નું સાદુરૂપ આપીએ તો 10^7 ગ્રામ સેન્ટીમીટર સ્ક્વેર પર સેકન્ડ સ્ક્વેર મળે. તો અહીંયા એ આપણને આ રીતનું મળશે જવાબમાં. બી, એક મીટર બરાબર ખાલી જગ્યા લાઇટ યર. લાઇટ યર એટલે પ્રકાશ વર્ષ. આપણને ખબર છે કે એક પ્રકાશ વર્ષ અંતર બરાબર 9.46 × 10^15 મીટર અંતર થશે. તો એક મીટર બરાબર કેટલા લાઇટ યર આપણે એમ પૂછ્યું છે, બરાબર કેટલા લાઇટ યર. તો ડાયરેક્ટલી આપણને ખ્યાલ છે કે આ કિંમત છે એ છેદમાં લઈ લઈશું, એટલે 1/9.46 × 10^15 લાઇટ યર. 1 મીટર = 1.057 એનો ભાગાકાર સાદા કેલ્ક્યુલેટર વડે કરીએ તો આપણે એ રીતનું મળશે. અને 15 ધાતુ ઉપર જશે એટલે −15 થશે, અને એક સ્ટેપ આપણે ખસીએ એટલે આપણને મળશે −16. આ ખરેખર જવાબ આવશે 0.105, પણ એને આપણે એક સ્ટેપ હજુ ખસીએ પહેલા સ્થાને લાવવા એટલે −16 મળશે. તો આટલા લાઇટ યર થશે 1 મીટર બરાબર. ત્યારબાદ આપણને સી, 3 મીટર પર સેકન્ડ સ્ક્વેર વેગ છે, ઝડપ છે, અને કિલોમીટર પર અવરમાં કન્વર્ટ કરવાની રહેશે. તો અહીંયા 3 મીટર પર સેકન્ડ બરાબર, હવે મીટરના કિલોમીટર કેટલા થશે તો કે 10^-3 મીટર છે એ 1000નો ભાગ છે કિલોમીટરનો, એટલે આ રીતે થાય 10^-3. હવે અહીંયા આપણે ખાસ ધ્યાન આપીએ સમયમાં, એક અવર્સ બરાબર 3600 સેકન્ડ, તો 1 સેકન્ડ બરાબર 1/3600 અવર્સ થાય છે. તો આપણે સેકન્ડને અવર્સમાં કન્વર્ટ કરીએ તો આ રીતે લખાય 1/3600 સેકન્ડ સ્ક્વેર છે એટલે સ્ક્વેર લખાય. હવે આપણને ખ્યાલ છે છેદનો છેદ અંશમાં આવી જાય છે, એટલે 3600 નો વર્ગ × 10^-3 ઘાત, અને એનો સાદા કેલ્ક્યુલેટર વડે આપણે ગુણાકાર કરીએ તો 9.3.9×10^4 કિલોમીટર પર અવર્સ મળશે, તો એ આપણને જવાબ મળશે. ત્યારબાદ ડી, અહીંયા એક ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક કેપિટલ જી આપેલ છે, એનું મૂલ્ય આપેલ છે 6.67×10^-11, એમનો એકમ છે ન્યૂટન મીટર સ્ક્વેર પર કેજી સ્ક્વેર. તો એનું મૂલ્ય સીજીએસ પદ્ધતિમાં કેટલું થાય? સીજીએસ પદ્ધતિ એટલે સેન્ટીમીટર ક્યુબ પર સેકન્ડ સ્ક્વેર અને પર ગ્રામ કેટલા આવે છે?
तो ये आपणे जोईए। सौ प्रथम पहला आपने अपने न्यूटन ने केजी में कन्वर्ट कर दिए, तो अपने ख्याल से एक न्यूटन बराबर किलोग्राम मीटर पर सेकंड स्क्वायर, एक न्यूटन बराबर। आ न्यूटन की किंमत अपने आमा मूकी तो न्यूटन की किंमत थशे किलोग्राम मीटर पर सेकंड स्क्वायर इनटू मीटर स्क्वायर એટલે મીટર સ્ક્વેર, પર કેજી સ્ક્વેર એટલે પર કેજી સ્ક્વેર। હવે આનો સાદો રૂપ આપણે આપીએ તો આપણને મળશે મીટર ક્યુબ પર સેકન્ડ અને કેજી પર। હવે આમને આપણે સીજીએસ માં કન્વર્ટ કરીએ વિદ્યાર્થી, તો 1 મીટર ના સેન્ટીમીટર 10^2 ક્યુબ એટલે અહીં સેન્ટીમીટર ક્યુબ થશે, અને અહીંયા 1 સેકન્ડ એટલે સેકન્ડ ના સેકન્ડ જ રહેશે, સેકન્ડ ને કન્વર્ટ કરવામાં આવતું નથી। કિલોગ્રામ પર એટલે કિલોગ્રામ ના ગ્રામ 10^3 પર એટલે -1, જે સાદું રૂપ આપીએ તો 3^2 6 અને આ -3 એટલે -3 + 6 એટલે +3, અને સેન્ટીમીટર ક્યુબ પર સેકન્ડ સ્ક્વેર પર ગ્રામ, તો +3 - 11 તો -8, તો આપણને મળશે 6.67 - 1 સેન્ટીમીટર ક્યુબ પર સેકન્ડ સ્ક્વેર પર ગ્રામ। તો આ રીતે આપણને સ્વાધ્યાયમાં 2.2 મળશે વિદ્યાર્થી મિત્રો। ત્યારબાદ આપણે સ્વાધ્યાયમાં 2.3 તરફ જઈએ, તો આ રીતે મળશે। અહીંયા સ્વાધ્યાયમાં 2.3 ઉષ્મા ઉર્જાનો એકમ, એક એકમ કેલરી છે અને એક કેલરી બરાબર 4.2 જૂલ અને એક જૂલ બરાબર 1 કિલોગ્રામ મીટર સ્ક્વેર પર સેકન્ડ સ્ક્વેર છે। બીજી એકમ પદ્ધતિમાં દળનો એકમ આલ્ફા કિલોગ્રામ, એટલે દળનું મૂલ્ય આલ્ફા કિલોગ્રામ, લંબાઈ બીટા મીટર અને સમયનો એકમ ગામા સેકન્ડ છે। તો નવા એકમ પદ્ધતિમાં કેલરીનું માપન 4.2 આલ્ફા માઇનસ બીટા માઇનસ 2 અને ગામા 2 છે તેમ સાબિત કરો। હવે અહીંયા આપણને આ જે કંઈ રાશિ છે, ઉર્જા રાશિ છે, ઉર્જાનું પારિમાણિક સમીકરણ આપણે ખ્યાલશે m1 l2 t - 2। બે એકમ પદ્ધતિ આપણી પાસે પસંદ કરીએ, પહેલા આપણે મૂળ એકમ પદ્ધતિ, આપેલી એકમ પદ્ધતિ અને બીજી એક નવી એકમ પદ્ધતિ। તો આપેલ પદ્ધતિ અને નવી પદ્ધતિ, આપેલ પદ્ધતિમાં ધારો કે દળ દર્શાવી m1 = 1 કિલોગ્રામ અને l2 = 1 મીટર અને t2 = 1 સેકન્ડ, દરેકના એક એકમ મૂલ્ય ધારી, અને બીજું બીજા એકમ પદ્ધતિમાં દળનો એકમનું મૂલ્ય આલ્ફા કિલોગ્રામ છે, l2 = બીટા મીટર અને t2 = ગામા સેકન્ડ। અહીંયા વિદ્યાર્થી મિત્રો બે એકમ પદ્ધતિમાં આગળ ઉપર આપણે ભણી ગયા એ પ્રમાણે સંબંધ છે n1 u1 = n2 u2, જે આગલા લેક્ચરમાં આપણે ભણી ગયા છીએ અને એ સમજી પણ ગયા છીએ। પહેલી એકમ પદ્ધતિમાં u1 એકમ છે, n1 એનું મૂલ્ય છે, બીજી એકમ પદ્ધતિમાં u2 એનો એકમ છે અને n2 એનું મૂલ્ય છે, અહીં n2 આપણે શોધવાના છે, તો n2 = n1 u1 / u2। હવે અહીંયા કિંમત મૂકીએ તો અહીંયા n1 = 4.2 જે આપણને આપેલું છે, 4.2 પહેલી એકમ પદ્ધતિમાં એનું મૂલ્ય છે, n1 = 4.2 u1 / u2, u1 માં દળ m1 છે, u2 માં દળ m2 છે, h2 1। ત્યારબાદ લંબાઈ, તો કે પહેલી એકમ પદ્ધતિમાં લંબાઈ l1, બીજી એકમ પદ્ધતિમાં લંબાઈ l2, એનો વર્ગ, સમય માટે t1 / t2,
माइनस वन जो पारिमाणिक समीकरण उपयोग करीने करिए तो और चार पॉइंट बी पहली एकम पद्धति में दल नु मूल्य एक बीजी एकम पद्धति में दल कितना किलोग्राम से तो कि अल्फा किलोग्राम तो यहाँ अल्फा किलोग्राम में एक किलोग्राम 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 दूर थी जाए पहली एकम पद्धति में लंबाई एक मीटर एटले एक बीजी एकम पद्धति में लंबाई बीटा मीटर से तो यहाँ बीटा मीटर अने एक मीटर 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 कैंसल थी जाए अने रेस टू टू सेम एवी रीते समय में वन अपॉन गामा माइनस टू हवे यहाँ ध्यान आपे विद्यार्थी मित्रों तो आ घात आने लागू पड़े एटले वन थी जाए ઘાત આને લાગુ પડે એટલે વન થી જાય વન અપોન આલ્ફા એને આપણે આ રીતે લખીએ આલ્ફા માઇનસ વન બે ઘાત આને ગુણાય એટલે એક નો વર્ગ એક અને બે ઘાત આને પણ ગુણાય એટલે બીટા નો વર્ગ એટલે એકના છેદમાં બીટા નો વર્ગ થશે અને એકના છેદમાં બીટા નો વર્ગ એને આપણે આ રીતે લખી શકીએ બીટા માઇનસ ટુ વન અપોન ગામા તો આ માઇનસ ટુ અહીંયા ગુણાય એટલે एक नी माइनस बे घात जे एमने मज रहेशे एक नी माइनस बे घात एटले एनो मतलब एक ना छेद में एक नो वर्ग एक ना छेद में एक नो वर्ग एटले एक तो अहीं विद्यार्थी मित्रो गामा तो के गामा नो माइनस बे घात थशे माइनस बे घात एक ना छेद में गामा माइनस टू तो एने आपणे लखाय गामा टू जे अहीं लखेलू छे गामा टू तो चार पॉइंट बे अल्फा माइनस वन बीटा माइनस टू गामा रेस टू टू तो आ अपने बीजी एकम पद्धति में कैलरी नो एकम मळशे एनो मूल्य मळशे तो अहीं आपने 2.3 उदाहरण कम्प्लीट छे વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાયમાં 2.4 આ કથનને સ્પષ્ટ રીતે સમજાવો મૂલ્ય વગર કઈ રાશિ મોટી છે કે કઈ રાશિ નાની છે તે કહેવું અર્થહીન છે છતાં આ બાબતને ધ્યાનમાં રાખીને આપણે આ નીચેના વિધાનો છે એને યોગ્ય રીતે વ્યવસ્થિત રીતે લખવાના છે આમ તો વિદ્યાર્થી મિત્રો હંમેશા હંમેશા કોઈપણ વિધાન કે કોઈપણ રાશિ કે કોઈપણ પદાર્થ નાનો અથવા મોટો એ ત્યારે જ કહી શકીએ કે કોઈ એક પદાર્થ મોટો છે એવું ક્યારે કહી શકીએ તો કે એક પદાર્થ ખૂબ જ નાનો હોય એનો સંકલ્પ અથવા એની કન્સેપ્ટ એની માહિતી આપણી સામે હોવી જોઈએ તો અને તો જ આપણે એમ કહી શકીએ કે આની સાપેક્ષે આ મોટી છે અથવા આની સાપેક્ષે આ નાની છે ટૂંકમાં કહીએ તો સાપેક્ષતા એ એક પદાર્થની બીજા પદાર્થની વચ્ચે થઈ શકે તો ક્યું નાનું ક્યું મોટું એની સાપેક્ષતા આપણે સ્પષ્ટ રીતે જો કરવી જ હોય મૂલ્ય વગર તો આપણે કઈ રીતે કરી શકીએ તો કે એ રીતે કરી શકીએ દાખલા તરીકે આપણને ખ્યાલ છે એક મચ્છર એનું કદ અને એક માખી એનું કદ તો તમને એમ કહે કે મચ્છરનું કદ માખીના કદ કરતા ખૂબ જ નાનું છે તો એ ક્યાં અંશે સત્ય કહેવાય તો કે મચ્છરનું કદ માખીના કદ કરતા નાનું છે એમ કહી શકીએ પણ ખૂબ નાનું તો ક્યારે કહી શકીએ કે મચ્છરનું કદ હાથીના કદ કરતા ખૂબ જ નાનું છે તો આવી રીતે આપણે વિધાનને એની સાપેક્ષતાની દ્રષ્ટિએ સ્પષ્ટ રીતે કરી શકીએ સ્પષ્ટતા કરી શકીએ એને સ્પષ્ટ લખી શકીએ તો આપણે ઘણા વિધાનો આપેલા છે જોઈએ આપણે કે પરમાણુઓ ખૂબ જ નાના પદાર્થ છે તો એને તમારે સાપેક્ષતાની દ્રષ્ટિએ સ્પષ્ટ લખવાનું છે પરમાણુઓ ખૂબ જ નાના છે એમ ક્યારે કહી શકીએ તો કે આપણને ખ્યાલ છે
प्रकार परमाणु जोड़े अणु बनाए अणु जोड़े संयोजन बनाए संयोजनों थी पदार्थ निर्माण थे। तो आम कही सकिए कि कोईपण पदार्थ ना दर नी सापेक्षे परमाणु कदनी सापेक्षे पदार्थ ना कदनी सापेक्षे परमाणु कद खूबज नानू मळे छे। अपने एक विद्यार्थी मित्रों सजीव शरीर में आवेला कोषों परिमाण ये सजीव ना कद करता खूबज नानू छे तो ये योग्य छे ते सत्य छे केम के अलग अलग घणा बधा कोषों निर्माण थी पेशी नु निर्माण थी अंग नु निर्माण थी अंग तंत्र ना निर्माण थी एक सजीव नो देह तैयार थाय छे। तो आम कही शकाय के कोषना सरखामणीमां सजीवनुं परिमाण खूब ज मोटुं होय जो एक कोषीय होय तो नहीं पाछो ये खास ध्यानमां राखी आपणे बहुकोषीय माटे लागू पड़े। तो परमाणु ने आपणे नाना दर्शावा होय तो के परमाणु ने नाना दर्शावा होय तो एनाथी मोटुं परिमाण केनुं होय शके तो के परमाणु थी आपणे पदार्थ मळे छे तो पदार्थना परिमाण करता परमाणुनुं परिमाण नानुं होय सापेक्षे जेट प्लेन खूब झड़प थी चाले छे अने विद्यार्थी मित्रों जो तमने एम कीधु होय के जेट प्लेन नी झड़प खूब ओछी छे तो तमे कई सापेक्षता करो तो के जेट प्लेन थी खूब वधु झड़प थी वधु झड़प कोनी हुआ तो एनो विचार आपने करवानो रहे। जो जेट प्लेन की झड़प ओछी होय तो एनो मतलब एम थयो के प्रकाश की झड़प करता जेट प्लेन की झड़प खूब ओछी छे तो त्यां एवी सापेक्षता आपने करी तो एवी रीते करी शकाय। अहींया सी आपने आपेलू छे जुपिटर नु दल खूब घणु बधु वधु छे जुपिटर नु दल घणु बधु वधु छे पण जुपिटर એટલે અહીંયા ગુરુ ગ્રહ અને ગુરુ ગ્રહ નું દળ આપણે વધુ ગણવું હોય તો કઈ સાપેક્ષતા કરીએ તો કે એ રીતે આપણને ખ્યાલ છે ગ્રહોમાં સૌથી વધુ દળ ધરાવતો ગ્રહ ગુરુ ગ્રહ છે ત્યાર પછી ક્રમશ દળ ધરાવતા ટૂંકમાં આવતા ગ્રહોનું દળ ઓછું મળે આમ ગણી શકીએ તો પૃથ્વી કરતા પણ ઘણું બધું વધુ છે એમ પણ કહી શકાય શનિ કરતા પણ વધુ છે શુક્ર કરતા પણ વધુ છે બુધ કરતા પણ વધુ છે એવું કહી શકીએ તો આમ લખી શકાય કે પૃથ્વીના દળ કરતા ગુરુનું દળ ઘણું બધું વધુ છે જો તમને એમ કીધું હોય કે ગુરુનું દળ નાનું છે તો ક્યારે કઈ રીતે કહી શકીએ કે સૂર્યના દળની સાપેક્ષે ગુરુનું દળ નાનું છે ગુરુનું દળ ઘણું બધું નાનું છે એવું ક્યારે કહી શકીએ તો કે ગેલેક્સીની સાપેક્ષે ગુરુનું ગ્રહ ઘણું બધું નાનું છે એવું કહી શકીએ ત્યારબાદ લઈએ તો આ રૂમમાં રહેલા હવામાં અણુઓની સંખ્યા ખૂબ જ વધારે છે તો એવું કહી શકીએ એક મોલ
હવામાં રહેલા અણુ કરતા રૂમમાં રહેલા હવાના અણુની સંખ્યા ઘણી બધી વધારે છે। त्यार पांच कही तो इलेक्ट्रॉन करता प्रोटोन वधु दळदार है तो योग्य है तो ये सत्य है आ विधान सत्य है तो इन्हें लखवानी कोई जरूर नहीं योग्य रीते कोई लखवानी जरूर रहती नहीं। प्रकाश की झड़प करता ध्वनि की झड़प खूब ओछी है तो ये पण योग्य है कई लखवानी जरूर रहती नहीं तो आ विधान सत्य है। तो आ रीते अपने सापेक्षता की दृष्टि बधा विधान लखी सकी आ रीते। तो अहीं उदाहरण 2.4 कम्प्लीट थई।